भारत माता की, नर्मदा जल संपत्ति पानी पुरवठा ने कल्पसर विभाग द्वारा आजना पोईचा कनोडा वियरना खातमुहूर्तना आ प्रसंगे अपनी वच्चे मंच पर बिराजमान आदरणीय लोक लाडीला मान्य मुख्यमंत्री आदरणीय भूपेन्द्र भाई पटेल साहेब, अपना मंच पर बिराजेल दंडक आदरणीय बालकृष्ण शुक्ल साहेब, अपना जिला पंचायत ना मान्य प्रमुख बेन श्री गायत्री बेन, अपना मान्य सांसद आदरणीय डॉक्टर हेमांग भाई जोशी, अपनी वच्चे उपस्थित पूर्व मंत्री एने मान्य धारासभ्य आदरणीय योगेश भाई पटेल, मान्य धारासभ्य बेन श्री श्रीमती मनीषा बेन, मान्य धारासभ्य भाई श्री शैलेश भाई मेहता, मान्य धारासभ्य भाई श्री आ विस्तार जेमने मारे कहेवू जोईए के खूब लांबा इंतजार पछी एमनो जे सपनु साकार थयु छे अने एमना प्रयत्नो थी थयु छे, आप सौना सहकारथी थयु छे एवा आ विस्तारना सन्माननीय धारासभ्य आदरणीय भाई श्री केतनभाई ईमानदार, अपनी वच्चे उपस्थित माननीय धारासभ्य आदरणीय धर्मेन्द्रसिंह भाई वाघेला, अपनी वच्चे माननीय धारासभ्य भाई श्री अक्षयभाई पटेल, अपनी वच्चे माननीय धारासभ्य आदरणीय मुरबी गोविंदभाई परमार, अहीं मंच उपरना जिला कलेक्टर श्री, जिला विकास अधिकारी श्री, तालुका पंचायत ना प्रमुख श्री, संगठन ना महामंत्री श्री, संगठन ना सब होद्देदारो, मंच उपरना अमारा सचिव पीसी व्यास जी, अहीं उपस्थित सब मंच उपरना महानुभाव, अने आप सब आ चारे तालुका माथी पधारेला पार्टी ना पक्ष ना कार्यकर भाईओ बहनो सरपंच श्रीओ ने आ गामना अने बन्ने पोईचा अने कनोडा ना बन्ने सरपंच श्रीओ अने सब आगेवानो प्रेस मीडिया ना मित्रों अने उपस्थित सब आजना आमंत्रण ने मान आपीने पधारेला महानुभाव, खूब आनंदनी वात छे। हमणा आ विस्तारना सन्माननीय धारासभ्य वात करता के भाई खूब लांबा समय थी अमारी आ मांगणीओ हती अने मांगणी आ सरकारनी अंदर जे रीते संतोषाणी छे एटले अमे प्रथम तो मान्य मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल साहेबनो अमे आभार मानीए छे। खूब लांबा समय पछी आ स्वप्नो एमनो साकार थाय छे, साथे साथे जे बाकीना प्रकल्पो छे एनो पण अहींथी मान्य मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल साहेबना हस्तक जयारे लोकार्पण थयुं छे त्यारे आपणने सौने खुशीनी आनंदनी वात होय। आपणे सौ जाणीए छीए कि देशना प्रधानमंत्री आदरणीय नरेन्द्रभाई जे रीते 7 ઓક્ટોબર 2001 ની અંદર ધુરા સત્તાની ધુરા સંભાળ્યા પછી એને 23 વર્ષ સુધી જે રીતે 7 ઓક્ટોબર 2024 ની અંદર એટલે કે 23 વર્ષ સુધી સતત આ રાજ્ય અને દેશની ચિંતા કરીને આ દેશ અને આ રાષ્ટ્રને સર્વોચ્ચ સ્થાને લઈ જવા માટેના જે એમના પ્રયત્નો છે એમાં ક્યાંક ને ક્યાંક આપણે પણ એમાં સહભાગી થઈ અને એમાં આગળ વધીએ એના એ જ પગલે જે રીતે રાજ્યના માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ સતત આપણા ગુજરાતની જનતાને વિકાસના ફળો પ્રાપ્ત થાય તે માટે સતત પ્રયત્નશીલ રહ્યા છે અને એનો જ લાભ અહીંથી આપણે જોઈ રહ્યા છીએ કે જે આ વિસ્તારની માંગ હતી એ માનનીય આપણા મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં અહીંથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત થઈ રહ્યું છે। આપણે સૌ જાણીએ છીએ કે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ જે સમગ્ર દેશમાં આપણને પાણીને લગતી અનેકવિધ અનેક યોજનાઓ લોકો વચ્ચે પ્રજા વચ્ચે મૂકીને એની સુખાકારી માટે હંમેશા સતત ચિંતા કરી છે અને એના જ માર્ગદર્શન હેઠળ આજે આપણે જોઈ રહ્યા છીએ કે રાજ્યની અંદર ઉત્તર ગુજરાતમાં જોઈએ તો સુજલામ સુફલામની યોજના હોય, સૌરાષ્ટ્રમાં જોઈએ તો સવની યોજના હોય, અહીંયા પૂર્વ પટ્ટીમાં અને આપણા મધ્ય ગુજરાતની અંદર અનેક વિસ્તારમાં આપણે જોઈએ તો ઉદ્વહન સિંચાઈ યોજનાઓ હોય કે જેના નિર્માણને આધારિત આજે જે સિંચાઈનો લાભ ભૂતકાળની અંદર મળતો એના કરતા અનેક વિસ્તારની અંદર સિંચાઈનો લાભ આજે મળતો થયો છે। આ રીતે અનેક સિંચાઈની મહત્વાકાંક્ષી યોજનાઓ જો છેલ્લા વર્ષોમાં બની હોય તો આદરણીય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈના માર્ગદર્શન હેઠળ રાજ્યના માનનીય મુખ્યમંત્રી કે જેમના સતત માર્ગદર્શનની હેઠળ આ રાજ્યની અંદર આવી સિંચાઈની અનેક યોજનાઓ આજે બનવા જઈ રહી છે। વિશેષ નહીં કહેતા આજે મારે ચોક્કસ એટલું કહેવું જોઈએ કે જે રીતે રાજ્યના દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્ય મુખ્યમંત્રી જે રીતે ચિંતા કરી રહ્યા છે કે વરસાદી પાણીનો મહત્તમ વધારે વધારે સંચય એનો સંગ્રહ કઈ રીતે થઈ શકે એ માટે તળાવો ઊંડા ઉતારવા, ચેક ડેમો બાંધવા, ચેક ડેમોનું ડીસિલ્ટિંગ કરવું, જૂના હયાત બોર એને રિચાર્જ કરવા,
भूगर्भ जल ने रिचार्ज करने अनेक विध आवा कामों हाथ धरी आज आप जो रहा है गुजरात अंदर जो पानी ना स्तर भूतकाल अंदर जो ऊंडा था धीमे धीमे ऊपर एट पानी ना स्तर सुधरता जाए कारण आज राज्य अंदर आप जुए कि पहला जो पियत विस्तार हो 29.94 लाख हेक्टर हो आज वधी ने 61.86 हेक्टर जेटली आ सिंचाई थी सके कारण आप जुए कि दुष्काल है ये एक भूतकाल जो स्वप्न बनी गयु आधार आज खेती में आर्थिक रीते उत्पादन में देश स्थान है एम गुजरात मोखरा स्थाने आज आप जो रहा है खास कर गुजरात एटलू कहीश कि गुजरात की विकास योजनाओ है जो वणधंबी विकास योजनाओ आग धपी रही है भूतकाल अंदर सिंचाई व्यवस्था बजेट जोगवाई करती थी ये खास कर 5,000 થી 6,000 કરોડ સુધીની જોગવાઈઓ કરવામાં આવતી માનનીય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો મારે પણ આભાર માનવો જોઈએ કે છેલ્લા વર્ષોમાં જે રીતે સિંચાઈ અને જળ સંપત્તિ વિભાગને મહત્વ આપીને લગભગ દર વર્ષે બજેટની અંદર 9,000 થી 10,000 કરોડ જેટલી આ જોગવાઈઓ બજેટમાં કરવામાં આવે છે અને એને જ આભારી આજે આપણે કહીએ કે સરસ મજાના આજે વીયર જેવી યોજનાઓ બની રહી છે અને એને જ કારણે નદીઓ પરના ચેકડેમો બેરેજ વીયર અને જળાશયો આધારિત ઉદવહન સિંચાઈ યોજનાઓ આજે બની મોટા પ્રમાણમાં બની રહી છે અને એને જ લીધે આવતા દિવસોમાં જે વિસ્તાર સિંચાઈથી વંચિત હતો એવા વિસ્તારોને સુવિધા આપવાનું કામ જે આજે રાજ્યના માનનીય મુખ્યમંત્રીના માધ્યમથી થઈ રહ્યું છે મારે મધ્ય ગુજરાતની ટૂંકી વાત કરીને મારે એટલા માટે કે અહીંથી ખૂબ ગરમી પણ છે વડોદરા જિલ્લામાં મા નર્મદાના આશીર્વાદથી એનું પાણી આ સિંચાઈ માટે મળતું થયું છે લગભગ 2,19,000 હેક્ટર વિસ્તારને નર્મદાનું પાણી સિંચાઈ માટે મળતું થયું છે એમાં આણંદ નડિયાદ ખેડા જિલ્લામાં જે મહી કમાંડ વિસ્તાર છે લગભગ 2,72,000 હેક્ટર જેટલામાં આ પિયત વિસ્તાર થાય છે અને આખી કેનાલોનું નેટવર્ક 3,192 કિલોમીટર જેટલું છે એમાં સુધાર લાવીને આજ આપણે જોઈ રહ્યા છીએ લગભગ આ વિયર બનતાની સાથે એક નવું સ્વપ્નું પણ આ વિસ્તાર માટે સાકાર થવાનું છે મા નર્મદા ઉપરાંત મધ્ય ગુજરાતની સુવર્ણરેખા ગણી શકાય તેવી મરી નદીનું એનું મહત્વ કંઈ ઓછું નથી આ વિસ્તારના આર્થિક અને સામાજિક વિકાસના અનેક ગણો આ મહી નદી આધારિત યોજનાઓ છે અને એટલા માટે જ લોક સાહિત્યમાં લોકો તેની વિશાળતાને લીધે મહી સાગરના નામે આજે સૌ લોકો કહેતા થયા છે બોલતા થયા છે મધ્યપ્રદેશના વિંધ્યાંચલ પર્વતમાળામાંથી સ્થિત મેહંદ સરોવરમાંથી નીકળી મધ્યપ્રદેશ રાજસ્થાન ગુજરાતના પંચમહાલ મહીસાગર આણંદ અને વડોદરા જિલ્લામાં થઈને ખંભાતના અખાતમાં થઈને અરબી સમુદ્રને મળતી આ મહી આધારિત યોજનાઓ બનવા જઈ રહી છે આ નદીની કુલ લંબાઈ 583 કિલોમીટર છે એમાંથી 247 કિલોમીટર જે ગુજરાતના વિસ્તારમાંથી આ યોજનાનો પ્રવાહ પસાર થાય છે નદી પર કડાણા ડેમ ઉપરાંત દોલતપર વણાકબોરી અને સિંગરોટ એમ 3 વિયર હયાત છે અને આજે વધુ એક માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તક જ્યારે ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ પોઈચા કનોડા વિયર જેનું કામ આજે ખાતમુહૂર્ત થયું છે અને કામ શરૂ થવાનું છે આગામી દિવસમાં ભવિષ્યમાં જે રીતે હજુ પણ આ મહી નદી ઉપર 2 વિયરો બાંધવા માટેનું એની શક્યતાની ચકાસણી થઈ રહી છે અને દરિયામાં જતું પાણી કઈ રીતે રોકી શકાય અને વધારાના આ 2 વિયર બનાવવાથી આજુબાજુના વિસ્તારને વિશેષ હજી સિંચાઈનો લાભ કઈ રીતે મળે છે એ માટેની તાંત્રિક ચકાસણી હેઠળ આગળ વધી રહ્યા છે મહી નદીના વિયરથી એક તો અહીંયા વીજળીનું ઉત્પાદન થાય છે ઉપરાંત મહી સાથે સાથે પીવાના પાણી થકે સારા સૌરાષ્ટ્રના વિસ્તાર સુધી સાહેબ અહીંથી પાણી આ મહી નદીનું કે આજે પરિયદને કેનાલના માધ્યમથી પહોંચે છે ત્યારે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પોઈચા ખાતે 10 મીટર ઊંચાઈનો અને 720 મીટર જેટલી લંબાઈનો 429.76 કરોડના ખર્ચે આ વિયર બનનાર વડોદરા આણંદ ખેડાના સાવલી દેસર ઉમરેઠ અને ઢાસરા તાલુકાના કુલ 39 ગામોને એના ભૂગર્ભના સ્તર ઊંચા આવશે અને કારણે પાણીનો સંગ્રહ થશે આ જળ ખાસ કરીને જે આ વિયર તૈયાર થશે એમાં 15 થી 16 કિલોમીટર સુધી નદીમાં પાણી ભરાયેલું રહેશે અને એને કારણે લગભગ 31.60 મિલિયન ઘનમીટર પાણીનો સંગ્રહ થશે
જેમાંથી 27.40 મિલિયન ઘન મીટર જીવંત સંગ્રહ રહેશે અને 32,000 જેટલા ચોરસ કિલોમીટર જેટલા વિશાળ એનો કેચમેન્ટ વિસ્તારને લાભ મળશે, જેના લીધે જીવંત લગભગ 12,000 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ થશે. સાથે સાથે સાવલી શહેર એ સહિતના 49 ગામોને લગભગ 77,000 જેટલી વસ્તીને શુદ્ધ પીવાનું પાણી અને સિંચાઈના પાણીનો લાભ મળશે, જેને કારણે આવતા દિવસોમાં આ એક યોજના છે આ વિસ્તાર માટે આશીર્વાદ બની રહેવાની છે. સાથે આ વિયરની બંને બાજુના લગભગ 4-5 કિલોમીટરના અંતર સુધી આ પાણી રિચાર્જ થવાને કારણે આ એના ભૂગર્ભના જળ છે એના સ્તર ઊંચા આવશે. એની લગભગ જેને કે 500ની આસપાસ જે કૂવાઓ છે એ રિચાર્જ થશે, જેને કારણે પીવાનું પાણી છે એ શુદ્ધ પૂરતા પ્રમાણમાં મળી રહે માટે આગામી દિવસમાં આ વિસ્તાર માટે પીવાના પાણીની પણ ચિંતા નહીં રહે. કૃષિની સાથે સાથે સાવલીની આસપાસના ઔદ્યોગિક એકમોને પણ વપરાશ માટે પૂરતું પાણી મળી રહેના માટે પણ ઔદ્યોગિક વિકાસને પણ એનો વેગ મળશે. આમ આ વિસ્તાર માટે સિંચાઈની વ્યવસ્થા સુદૃઢ બને અને સુખાકારી વધે અવિરત પ્રયાસ રાજ્ય સરકારના માધ્યમથી થઈ રહ્યા છે અને એને જ આપણે કહીએ છીએ કે જે ખાતમુહૂર્ત કરે છે એ જ લોકાર્પણ કરે છે એવી આ સરકાર આદરણીય માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર, જે અહીંથી આપે જોયું હશે કે જેમનું ખાતમુહૂર્ત એવું બસ સ્ટેન્ડની બીજા બે પ્રકલ્પો છે જેનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીના હસ્તે થયું, ત્યારે વિશેષ આજના પ્રસંગે હું ફરી આ વિસ્તારના જે લોકોએ વર્ષોથી અપેક્ષા રાખી તેવું સરસ મજાનો વિયર બનતા આ વિસ્તાર સમૃદ્ધ બનશે, આર્થિક રીતે સિંચાઈને પીવાના પાણી માટે પગભર બનશે એમાં કોઈ શંકા નથી. વિશેષ નહીં કહેતા આજના પ્રસંગે અમને બોલાવવા મારું સન્માન કર્યું બદલ આયોજકોનો, એમાં ખાસ કરીને આ વિસ્તારના ધારાશ્રીઓ કે વર્ષોથી જે અપેક્ષા હતી અપેક્ષા પૂર્ણ થાય છે, સૌનો આભાર. ધન્યવાદ. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. માહિતી સભર વિસ્તૃત વિગત સહ આપનું ઉદબોધન આપવા બદલ માનન મંત્રી મહોદય શ્રીમાન કુંવરજીભાઈ બાવળિયા સાહેબ ફરી એક વખત આપનો આભાર માનીએ છીએ. મૃદુ સરળ